વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાંથી દુઃખદ ઘટના સામે આવી છે। 2 દિવસથી ગુમ થયેલા યુવકનો મૃતદેહ તળાવમાંથી મળી આવતા વિસ્તારમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે। મળતી માહિતી મુજબ સાવલીના પોઈચા ચોકડી વિસ્તારના આશરે 35 વર્ષીય ગોપાલભાઈ રાઠોડ છેલ્લા 2 દિવસથી ગુમ હતા। પરિવારજનો અને સ્થાનિકો દ્વારા તેમની શોધખોળ કરવામાં આવી રહી હતી। પ્રાથમિક માહિતી અનુસાર સાવલીના ઝવેરીપુરા નજીક આવેલા તળાવમાં માછલી મારવા જતાં તેઓ ડૂબી ગયા હોવાની શંકા વ્યક્ત કરાઈ છે। સવારે તળાવમાં મૃતદેહ તરતો દેખાતા સ્થાનિક લોકો ઘટનાસ્થળે એકત્ર થયા હતા। ગ્રામજનોની મદદથી મૃતદેહને તળાવમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો। આ ઘટનાની જાણ થતાં પોલીસ પણ સ્થળ પર પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી। સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે।